આજથી ગણેશ ઉત્સવનો આરંભ કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખી ધામધૂમથી દર વર્ષે જે ઉજવણી થતી હતી તે હવે થશે નહીં. કચ્છના પાટનગર ભુજ ખાતે ગણેશજીનું મંદિર આવેલું છે, જ્યાં દૂધાળા દેવની સ્થાપિત કરવામાં આવે છે અને આ વખતે મહોત્સવને સાદાઈથી ઉજવવામાં આવી રહ્યો છે. જાહેરમાં પંડાલ બાંધી ગણેશ ઉત્સવનું ઉજવી શકાય તેમ નથી. 2 ફૂટથી વધુ ઊંચાઈની મૂર્તિ પર પણ પ્રતિબંધ છે. ગણેશ ચતુર્થી એ ભુજના જુદા જુદા વિસ્તારોમાં લોકોએ પોતપોતાના ઘરે જ દુધાળા દેવની સ્થાપિત કર્યા છે. કોરોનાની મહામારીના કારણે અબીલ ગુલાલની છોડો સાથે ધામધૂમથી ઉજવણી થઈ શકતી નથી. સાદાઈથી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. કચ્છમાં પ્રથમ ગણેશજીનું મોટું મંદિર ભુજ તાલુકાના માધપરમાં આવેલું છે. અહીં આવેલા સિદ્ધિવિનાયક મંદિરમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આ વખતે કોરોનાને ધ્યાનમાં લઈને સાદાઈથી મહોત્સવ ઉજવાયો છે. ગણેશજીના મંદિરમાં મૂર્તિ બિરાજમાન કરાઈ છે, સાથે શણગાર પણ કરાયો છે. ભુજના આ એકમાત્ર મંદિરમાં દાદાના દર્શન માટે લાઈનો જોવા મળે છે. નિયમોની અમલવારી પણ કરવામાં આવી રહી છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ સ્થાપિત કરી પર્યાવરણ જનતાને સંદેશો અપાઈ રહ્યો છે. કોરોનાનું સંકટ દૂર થાય માટે ભક્તો પ્રાર્થના પણ કરી રહ્યા છે. મહારાષ્ટ્ર સ્નેહ સમજક મંડળ ટ્રસ્ટ દ્વારા આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે અને ગણેશ ઉત્સવ તો 60-70 વર્ષથી આ ઉત્સવ અહીંયા ભુજની અંદર ઉજવવામાં આવે છે. આપણે વાત કરીએ ગણેશ મંદિરની, સિદ્ધિવિનાયક મંદિર કચ્છમાં આવેલું સૌ પ્રથમ મોટું મંદિર છે. અહીંયા ભાવિકો ગણેશ ચતુર્થીને ઉમટે છે. આ વખતે કોરોનાની મહામારી ચાલી રહી છે, એને ધ્યાનમાં લઈને કેવી વ્યવસ્થા કરવું? COVID-19ના હિસાબે ટ્રસ્ટ મંડળ અને ભક્તોએ સારી એવી વ્યવસ્થા કરી છે. સોશિયલ ડિસ્ટન્સની અમે વ્યવસ્થા કરી છે કે દર્શન પણ બધાને થાય અને સોશિયલ ડિસ્ટન્સ પણ જળવાય, તો પૂરી જહેમત બધા ઉઠાવી રહ્યા છે અને ભક્તો પણ એ રીતે દર્શન કરી રહ્યા છે. વાત કરીએ મહારાજ, આપણે ગણેશ ચતુર્થીની સ્થાપના કેટલા દિવસની સિદ્ધિવિનાયક મંદિરમાં રાખવામાં આવે છે? મંદિરની અંદર ગણેશ ચતુર્થીથી અનંત ચતુર્દશી સુધી એટલે પૂરા 11 દિવસ અમે ભગવાનની સ્થાપના કરીએ છીએ. ક્યારેક તિથિવત ઘટ હોય તો 10 દિવસ કેવી રીતના થાય, તો અમે ભગવાનની સ્થાપના અનંત ચતુર્દશી સુધી કરીએ. અને ભાવિકો દર્શન માટે ન ઉમટે એના માટે કાંઈક અપીલ કરશો તમે? ભાવિકો દર્શન માટે ન ઉમટે ટોળે ટોળા, એના માટે કાંઈક અપીલ કરશો? એના માટે અપીલ બીજી શું કરી શકીએ? અપીલ એટલી જ કરી શકાય કે દર્શન બધાને મળે અને સોશિયલ ડિસ્ટન્સ જળવાય. પણ કોઈ દર્શન ન કરે કે દર્શન ન આવે એવો ભાવ મારા તરફથી નથી. દર્શન પણ થાય અને વ્યવસ્થા પણ. જય ભગવાન. ભારતમાં આસ્તે આસ્તે કોરોના ઓછો થતો જાય છે, એમ ગુજરાતમાં ભલે કદાચ થોડો પ્રભાવ હશે. હમણાં કચ્છમાં પણ 1000 કેસ છે, કાલે 38 આવે છે. પણ હું નથી માનતો કે આ કોરોનાથી ડરવાની જરૂર છે. કોરોના એક હાવ ઉભો કર્યો છે, જેની પાછળ ભારતના હજારોની કરોડોની અબજો રૂપિયા ફોગટ ગયા છે અને હજી જઈ રહ્યા છે. એટલા માટે ખાસ ધ્યાન રાખો, એક તો નિયમ પાળો અને બીજું એક મહત્વનું છે કે આપણે જે કરુણા કે છે કરુણા એ કોરોનાની પાછળ ન પડતા આપણે આપણા કામે લાગી જાઓ. કારણ કે કામે લાગશો તો કંઈક મળશે, બાકી કાંઈ મળવાનું નથી. અને ત્રીજી મહત્વની વાત છે કે શિક્ષણનો પ્રભાવ વધારો. શિક્ષણનો પ્રભાવ વધારો સાથે સાથે વ્યસનમાંથી મુક્ત બનો. અત્યારે 2 ચીજની બહુ સમજવાની છે. એક તો હોસ્ટેલમાંથી મુક્ત જવાનું છે અને સાથોસાથે શિક્ષણનો પ્રભાવ.
અને ચોથી મહત્વની વાત છે કે નૈતિકતા, સાત્વિકતા, પ્રમાણિકતા. આપણા થાય તો કોઈનું ભલું કરો, કારણ કે ભગવાન બધામાં છે. ભગવાન કોઈ મંદિરમાં નથી, મંદિરમાં હોય તો ભગવાનને માને કોણ? ભગવાનને તારા સાંભળ લાગે તો ભગવાન બધામાં છે. એટલે બધા કોઈને દુઃખ લાગે હોય તો ન કહીએ તો મને લાગે એમાં ભગવાન સમજવાના. ફરી ફરી દરેકને આ પ્રસંગે ભગવાનને એટલી જ મારી વિનંતી છે કે આ કોરોનામાંથી આપણું ભારત મુક્ત થઈ જાય, અને સાથે સાથે કોરોનામાંથી જે પણ અત્યારે કોઈ દર્દ હોય એ દર્દ સારી રીતે બહાર આવી જાય એટલી જ અમારી ભગવાન પાસે પ્રાર્થના. ફરી ફરી દરેકને જય ભગવાન. કારણ કે કોરોના એટલે કોરોનાથી ડરવાની કોઈ જરૂર નથી, હું ખાતરી સાથે કહી શકું, કારણ કે મને એનો અનુભવ છે. મને પોતાને પણ બે દિવસ પહેલા એવું થયું હતું કે પણ મેં હલ્દીનો દૂધ પીવાથી મને આરામ થઈ ગયો. એમ તમે પણ ઘરની ઉપયોગી ઘરની વસ્તુ કરી છે કે રોજબરોજ કોરોનાના દર્દીઓનો સંખ્યાબળ વધતું જાય છે. તેમાં મુખ્ય કારણ એવા રહેલા છે કે સોશિયલ ડિસ્ટન્સ કોઈ જળવાતું નથી, માસ્ક પહેરતા નથી. પોલીસ, વહીવટીતંત્ર અને સરકાર બહુ તકેદારી રાખે છે. દરેક જગ્યાએ ચાર રસ્તા જ્યાં ભેગા થતા હોય છે કે ત્રણ રસ્તા ભેગા થતા હોય છે ત્યાં પોલીસની બી વ્યવસ્થાઓ રહેલી છે. સરકારી ઓફિસોમાં જશો તો સરકારી ઓફિસોમાં પણ ઘણી બધી તકેદારી રાખવામાં આવેલી છે, પરંતુ પબ્લિકને અવારનવાર દરેક રીતે પેપર્સ માધ્યમથી, ટીવી માધ્યમથી, ઇલેક્ટ્રોનિક ટીવી માધ્યમથી ચેતવણીઓ આપવામાં આવે છે, સમજાવવામાં આવે છે, માહિતી આપવામાં આવે છે. છતાં પણ સંક્રમિત થવાનું કારણ એ જ રહેલું છે કે ટોળેટોળા ઘણી વખત ભેગા જોવા મળેલ છે. અમે ઘણી વખત જરૂર કામ પ્રસંગે બહાર જઈએ છીએ ત્યારે ભુજની જે મુખ્ય બજારો છે એ બજારો તો આપ જોશો તો કોરોના શું છે એ કંઈ ખબર જ નથી, અને તેના કારણે રોજ દિન પ્રતિદિન આ કોરોનાના કેસો વધતા જાય છે. અમે પણ ઘણી વખત જાહેરમાં લોકોને કહીએ છીએ કે ભાઈ સંક્રમિત થાય એવા કાર્યક્રમમાં ન જાઓ, આપણે કહેવામાં કંઈ વાંધો નથી. અમે પોતે સ્કૂલ ચલાવીએ છીએ, માધ્યમિક શાળા છે મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટીની, ઉચ્ચતર માધ્યમિક શાળા છે, પ્રાથમિક શાળા છે. તમામ વિદ્યાર્થીઓને અમુએ સ્કૂલની અંદર અત્યારે પ્રવેશ માટે બંધ કરેલ છે, કોઈને અવાજ આવવા દેતા નથી. સાથોસાથ અમારી પાસે જે કોચિંગ નોન કોચિંગ સ્ટાફ છે તેઓમાં પણ 10-15 વ્યક્તિઓ અલગ અલગ રીતે આવે અને જે ક્લાસીસ છે તે અંગે પોતે નોંધ કરે, જરૂર જણાય તો ઓનલાઈન ક્યાં ક્યાં શિક્ષણ આપવું છે તે શિક્ષણ આપવા માટે પણ મહેનત કરી રહ્યા છે. અમારી પાસે ખાનગી પ્રાથમિક શાળાઓ છે, ફી અત્યારે સદંતર બંધ છે. શિક્ષકોને પગાર આપવા માટે અમારા ટ્રસ્ટી ગઢે બહુ જ મહેનત કરી અને ઘરના પૈસાઓ આપી અને શિક્ષકોના પગાર કરેલ છે. આવી પરિસ્થિતિ હોવા છતાં દરેક જાણે છે કે આ સમય લાંબો વીતવું ન જોઈએ, છતાં પણ તકેદારી રાખવામાં આવે છે. તે તકેદારીનો કોઈ પણ અર્થ રહેતો નથી. અમે સર્વેને વિનંતી કરીએ છીએ, સર્વેને, પ્રજાને, શિક્ષિત ભાઈઓને અને તે સાથેના અન્ય ભાઈઓને વિનંતી કરીએ છીએ કે જેમ બને તેમ જો કોરોનાનો નાશ કરવો હોય તો સંક્રમિત થતાં દૂર રહો, ટોળા થતાં દૂર રહો, અને એ રીતે એકબીજા સાથે હાથ મિલાવવા કે સામને સામને જે વાતચીત કરવી જેનાથી પણ વાયરસ થાય છે એના માટે પણ દૂર રહેવું જોઈએ. તો યકીન છે કે કરશે ઉપરવાળો તો જે બને તેમ આ કોરોના તાત્કાલિક અસરથી ભાગે તેમ છે તેવી દુઆ કરીએ. અને સર્વેનું હર હંમેશા જે આરોગ્ય છે એ સંતુલિત રહે, અને ઉપરવાળા પાસે પ્રાર્થના કરીએ છીએ કે દરેક જણ આ માંથી મુક્ત રહે અને કોઈ પણ અસર ન રહે તેવી પ્રાર્થના છે. રોજ નવા રેકોર્ડ સ્થપાતા જાય છે. કોરોના કેસમાં બહુ ઝડપભેર વધારો થઈ રહ્યો છે. ગુજરાતના શહેરોની સરખામણીમાં કચ્છમાં અત્યારે કોરોનાના કેસો દરરોજ વધુને વધુ જોવા મળી રહ્યા છે, અને સંક્રમણ છે એ વધુને વધુ ફેલાતું જાય છે એવું લાગે છે. અત્યારે તંત્રે હવે કડકમાં કડક પગલાં લેવા જરૂરી છે. ખરેખર તો અત્યારે લોકડાઉનની જરૂરત હતી, પણ લોકડાઉન અને અનલોક પછી હવે જે સંક્રમણ ઊભું થયું છે એને પહોંચી વળવા તંત્ર કમર કસી રહ્યું છે. પણ
અત્યારે આપણે જોવા જઈએ તો દરરોજના જે આંકડા સામે આવે છે એના ઉપરથી એમ લાગે છે કે આવનાર દિવસોમાં હજુ પણ આંકડા વધશે અને કોરોનાનું જે કોરોનાના દર્દીઓ છે એમાં વધારો થશે. તો એના માટે પણ અત્યારથી જ સરકારને એના સવલતો વધુમાં વધુ ઊભી કરવી જોઈએ. કચ્છની વાત છે ત્યાં સુધી કોરોનાના દર્દીઓ માટે જે વ્યવસ્થા હોય છે હોસ્પિટલની, એ કોવિડની હોસ્પિટલો વધુમાં વધુ અહીં હોસ્પિટલો બને અને એમાં કોવિડને કોરોનાના દર્દીઓને સારામાં સારી સારવાર મળે. અબડાસા તાલુકાના મોટા ભાગના રસ્તાઓ બિસ્માર બન્યા છે. આ બાબતે પીસી કડવી દ્વારા પ્રેસ કોન્ફરન્સ દ્વારા રજૂઆત અને માંગ સરકાર સામે કરવામાં આવી છે. વરસાદમાં મોટાભાગની પાપડી રસ્તાઓ બિસ્માર બન્યા છે. કેટલીક જગ્યાઓ પાપડી પર નદીના પાણી નીકળતા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. કુલાયથી વાયનોરનો રોડ બિસ્માર છે. સુજાપરાથી ત્રંબાનો રોડ પણ બિસ્માર છે. ફુલાયાથી ભુવા નદીની પાપડી ખૂબ જ બિસ્માર બની છે. જે બાબતે વહીવટીતંત્ર તાત્કાલિક ધ્યાન દોરીને નિરાકરણ કરાવે તે પણ જરૂરી છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાશે. સરકાર કરોડોની ગ્રાન્ટ રસ્તાઓમાં તેમજ પાપડી માટે ફાળવે છે ત્યારે તાત્કાલિક છેવાડાના લોકોને પડતી હાલાકી દૂર કરે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. છેલ્લા પેટા ચૂંટણીને લઈને અનેક આગેવાનો રોડ રસ્તાના જોબ નંબરની જાહેરાતો કરે છે, સિંચાઈના ડેમોની જાહેરાત કરે છે, અનેક વિકાસ કામોની જાહેરાતો કરવા લાગ્યા છે. પણ મારે આપના માધ્યમથી એ કહેવું છે કે રોડ રસ્તાની જાહેરાતો તો છેલ્લા 15 વર્ષથી તમે કરો જ છો. અત્યારે તમે કોને જોબ નંબર ફાળવ્યા, કયું કામ શરૂ થયું એ તમે પ્રજાને બતાવો. આજે મારે દુઃખ સાથે એક કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કહેવું પડે કે વિસ્તાર આખામાં ફુલાય ગામથી કરી અને વાયોરનો તમામે તમામ રોડ રસ્તો બીમાર છે, એકદમ બિસ્માર હાલતમાં છે. આજે આપ વિચાર કરો કે સુજાપરથી ત્રંબો એ વિસ્તાર પણ એકદમ અત્યારે બિસ્માર અને પાપડીઓ છે. ફુલાયથી બોહાની પાપડી તૂટી ગઈ છે, એને હજુ સુધી રિપેરિંગ કરવા માટે કોઈ ગાડીઓ કે સરકારનું કોઈ તંત્ર ત્યાં પહોંચ્યું નથી. નાંગિયા, પિથારાનગર અને સુજાપર એ વિસ્તારના રસ્તાઓ તૂટી ગયા છે. આજ સુધી કચેરીનો કોઈ વિભાગ કે એના કોઈ પીડબ્લ્યુના અધિકારીઓ ત્યાં પહોંચ્યા નથી. અને ખાનાયથી બાલાપર એકદમ બિસ્માર રસ્તો બની ગયો છે, પણ છતાં સરકારના વિભાગોના અધિકારીઓ જ્યારે વરસાદ થાય તો એના બીજા દિવસે એનું મરામત કરવું જોઈએ. કારણ કે એ રોડ રસ્તાના વિભાગો એની પાસેથી ટેક્સ મેળવે છે. સરકારની તિજોરી એ પ્રજાના પૈસાથી ચાલતી હોય છે અને રોડ રસ્તાના પૈસા પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસાનો ઇમ્પ્લિમેશન વિભાગના અધિકારીઓ ન કરે અને લોકો ત્રાહી આમ પોકારી ઉઠે અને ત્યારે આપણે મતની અને પેટા ચૂંટણીની ખોટી ખોટી પોકળ જાહેરાતો કરવામાં કે આટલા કરોડના રોડ ફાળવ્યા. મારે આ સાથે આપને એ કહેવું છે કે આ ચારે ચાર રસ્તાઓ અબડાસાના લોકો ભયંકર મુશ્કેલીમાં છે, તો સરકારના વિભાગો દ્વારા કચ્છની જિલ્લા પંચાયત અને સ્ટેટ વિભાગોએ જેના વિસ્તારમાં રોડ આવતા હોય એને તાત્કાલિક અસરથી આનું મરામત કામ કરવું જોઈએ અને લોકોને સુવિધા પૂરી પાડવી જોઈએ. આજે જ અમે આ બાબતના મુલાકાત લીધી છે અને મુલાકાત લઈ અને સોમવારે અમે તમામે તમામ વિભાગના અધિકારીઓને અને આજે અમે ફોનથી પણ એ વિભાગના અધિકારીઓને જાણ કરી છે કે તાત્કાલિક અસરથી આપ ત્યાં ડમ્પરો જીસીબીઓ મોકલી અને લોકોને સુવિધા પૂરી પડે અને લોકો શહેર સુધી જોડાઈ શકે, શહેર સુધી રસ્તા ખુલ્લા થાય એની તાત્કાલિક કામગીરી કરવા માટે અમે રજૂઆત કરી છે.